Welcome, student. Welcome to the online lectures of Takshashila Institute of Commerce. In the previous lecture of auditing, you have studied the advantages of auditing. અગાઉના વિડીયો લેક્ચરમાં આપણે ઓડિટિંગ સબ્જેક્ટમાં એડવાન્ટેજીસ ઓફ ઓડિટિંગ એટલે કે ઓડિટિંગના ફાયદાઓ વિશે ચર્ચા કરી હતી. Now today we will discuss about the limitation of auditing. ફાયદાઓ પછી આજે આપણે મર્યાદા કે ગેરફાયદાઓ વિશે આપણે છે જોવાના છીએ. સો તમારી સ્ક્રીન ઉપર લિમિટેશન્સના પોઈન્ટ્સ છે એ તમે જોઈ શકો છો. પહેલો પોઈન્ટ છે નોટ યુઝફુલ ફોર અ સ્મોલ બિઝનેસ યુનિટ. નોટ યુઝફુલ એટલે કે ઉપયોગી ન હોવું. સ્મોલ બિઝનેસ યુનિટ એટલે કે નાની ધંધાકીય પેઢી કે એકમ. સો ઓડિટિંગ ઇઝ નોટ યુઝફુલ ફોર અ સ્મોલ બિઝનેસ યુનિટ એટલે કે નાના ધંધાકીય એકમ માટે ઓડિટિંગ છે એ ઉપયોગી નથી. In a small business unit, the owner himself is the manager and accountant. શું કહે છે કે નાની ધંધાકીય પેઢી હોય in the small business unit, the owner એટલે કે માલિક himself is the manager and accountant એટલે કે ઓનર માલિક પોતે એ ધંધાનો મેનેજર કે અકાઉન્ટન્ટ હોય છે. His business transactions are limited and so he can write his own accounts. હિઝ બિઝનેસ ટ્રાન્ઝેક્શન એટલે કે તેના ધંધાકીય ટ્રાન્ઝેક્શન એટલે શું થાય વ્યવહારો તેના ધંધાકીય વ્યવહારો લિમિટેડ એટલે કે ઓછા હોય છે. સો હી કેન રાઇટ હિઝ અકાઉન્ટ્સ એના જાતે જ એના એકાઉન્ટ્સ છે એ લખી શકે છે. હિમસેલ્ફ એટલે પોતાની જાતે. હેન્સ ફોર હિમ ઓડિટિંગ ઇઝ નોટ યુઝફુલ એટલે કે એમના માટે ઓડિટિંગ છે એ ઉપયોગી નથી. ઓડિટિંગ છે એ એવા જ ધંધાકીય એકમ કે એવી જ પેઢી માટે ઉપયોગી છે કે જે ખૂબ મોટી હોય જેમાં ટ્રાન્ઝેક્શન્સ છે ડે બાય ડે ખૂબ મોટા થતા હોય બહુ વધારે હોય. When the business transactions are limited and the unit is small, there auditing is not useful. એટલે કે જ્યાં ધંધાકીય એકમના વ્યવહારો ઓછા છે અને પેઢીનું કદ નાનું હોય ત્યાં છે એ ઓડિટિંગ યુઝફુલ નથી. સો નોટ યુઝફુલ ફોર અ સ્મોલ બિઝનેસ યુનિટ. સેકન્ડ છે લેક ઓફ અક્યુરન્સ ઓફ કમ્પ્લીટલી કરેક્ટ ટ્રાન્ઝેક્શન. લેક ઓફ અશ્યોરન્સ ઓફ કમ્પ્લીટલી કરેક્ટ ટ્રાન્ઝેક્શન. અશ્યોરન્સ એટલે શું થાય ખાતરી. અશ્યોરન્સનો મિનિંગ થાય છે ખાતરી. લેક એટલે શું થાય અછત અથવા તો ખામી. લેક ઓફ અશ્યોરન્સ ઓફ કમ્પ્લીટલી કરેક્ટ અકાઉન્ટ એટલે કે તમારા અકાઉન્ટ છે એ 100% સાચા લખાયા છે એની ખાતરી હોતી નથી. સમટાઇમ્સ ઇવન ઓડિટેડ અકાઉન્ટ્સ કેન નોટ ગેરંટી ધ કમ્પ્લીટ કરેક્ટનેસ ઓફ અકાઉન્ટ. ઘણી વખત શું થાય છે ઓડિટેડ અકાઉન્ટ્સ એટલે કે ઓડિટ થયેલા હિસાબો પણ ગેરંટી એટલે કે ખાતરી આપતા નથી કે તે સાચા લખાયા છે. કરેક્ટનેસ ઓફ અકાઉન્ટ એટલે કે સાચા એકદમ સત્ય લખાયા છે એવી ગેરંટી પણ આપતા નથી. સમટાઇમ્સ ઇવન ઓડિટેડ અકાઉન્ટ પણ છે એ ઘણી વખત સાચા લખાયા છે એવી ખાતરી આપતા નથી. ઇન અ વેરી બિગ બિઝનેસ યુનિટ ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ ચેક ઇચ એન્ડ એવરી ટ્રાન્ઝેક્શન એટલે કે જ્યારે બિઝનેસ મોટું હોય ઇન અ વેરી બિગ બિઝનેસ યુનિટ એટલે કે પેઢી છે એ ખૂબ મોટી હોય વિશાળ હોય ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ ચેક ઇચ એન્ડ એવરી ટ્રાન્ઝેક્શન ત્યારે છે ઇચ એન્ડ એવરી એટલે કે દરેક વ્યવહારોની ચકાસણી કરવી પોસિબલ થતી નથી. સો દરેક વ્યવહારોની ચકાસણી પોસિબલ ન થાય તો આપણે એવું ન કહી શકીએ કે ઓડિટેડ અકાઉન્ટ છે એ પ્રોપરલી કરેક્ટ રીતના કમ્પ્લીટલી કરેક્ટ છે એ લખાયા હશે. સો લેક ઓફ અશ્યોરન્સ ઓફ કમ્પ્લીટલી કરેક્ટ અકાઉન્ટ્સ એટલે કે દરેક વખતે અકાઉન્ટ સાચા લખાયા હોય તેવી ખાતરી થતી નથી. થર્ડ ઇઝ પોસિબિલિટી ઓફ એરર એન્ડ ફ્રોડ. એરર એટલે ખામી ને ફ્રોડ એટલે છેતરપિંડી. પોસિબિલિટી ઓફ એરર એન્ડ ફ્રોડ. ઘણી વખત એરર એટલે શું થાય ખામી. ઘણી વખત લખાણ અકાઉન્ટિંગ ટ્રાન્ઝેક્શન લખવામાં એરર હોય ખોટા લખાયા હોય અને ફ્રોડ એટલે શું થાય છેતરપિંડી. તો પોસિબિલિટી ઓફ એરર એન્ડ ફ્રોડ એટલે કે ઘણી વખત અકાઉન્ટ્સ ખોટા અને છેતરપિંડી થયેલા લખાયા હોય એવી પોસિબિલિટી બને છે. તો ઓડિટર હેઝ ટુ રિઝનેબલી કેરફુલ ઇન ઓડિટિંગ અકાઉન્ટ. રિઝનેબલી એટલે શું સામાન્ય રીતે આપણે એક રીતે કહેવા છે ને કે ઓડિટર હેઝ ટુ રિઝનેબલી સામાન્ય રીતે વ્યાજબી રીતે તમે જોવા જાઓ તો ઓડિટર છે એ ઓડિટ કરતી વખતે હંમેશા પોતાની બને એટલી કેર કરતા જ હોય. હિસાબો સાચા છે કે ખોટા તેની કેર કરીને જ લખતા હોય છે. સો નેચરલી હી કેન નોટ ઓડિટ અકાઉન્ટ વિથ ધ અઝમ્પશન એટલે શું કહે છે કે સામાન્ય રીતે હી કેન નોટ ઓડિટ ધ અકાઉન્ટ કે તે અકાઉન્ટ્સ છે હિસાબો છે વિથ અઝમ્પશન. અઝમ્પશન એટલે શું થાય ખોટી માન્યતાઓ ખોટા અઝમ્પશન્સ કરવા માન્યતાઓ. દેટ ધેર ઇઝ સમ એરર એન્ડ ફ્રોડ. તો ક્યારેક ઘણી વખત એરર અને ફ્રોડ એટલે કે કંઈક ખામી
રહી જવાની શક્યતાઓ રહે છે. વેન એમ્પ્લોઈઝ કમ ટુગેધર ટુ કમિટ ધ ફ્રોડ ઇવન ધ ઓડિટર કેન નોટ ડિટેક્ટ. શું કહે છે કે વેન એટલે કે જ્યારે એમ્પ્લોઈઝ એટલે કર્મચારીઓ કમ ટુગેધર ટુ કમિટ ધ ફ્રોડ એટલે કે જ્યારે કર્મચારીઓ ભેગા થઈને ધંધામાં ફ્રોડ એટલે કે છેતરપિંડી કરવાનું પ્લાનિંગ કરેલું હોય એટ ધેટ ટાઈમ ધ ઓડિટર કેન નોટ ડિટેક્ટ ઇટ એટલે કે ત્યારે ઓડિટરને પણ ખબર પડતી નથી. ડિટેક્ટ એટલે શું થાય? જાણવું, જાણી જવું, એમ ડિટેક્ટ કરવું. સો પોસિબિલિટી ઓફ એરર એન્ડ ફ્રોડ કે ઇવન ઓડિટર બહુ કેરફુલી અકાઉન્ટિંગ ટ્રાન્ઝેક્શનનું ઓડિટ કરતા હોય છતાં પણ sometime it may be happen that employees come together and commit the fraud and there is not so that time the auditor cannot detect the fraud એટલે કે જ્યારે એમ્પ્લોઈઝ પોતે ભેગા થઈને ફ્રોડ કરવાનું પ્લાનિંગ કરતા હોય, કંઈક છેતરપિંડી કંપની સાથે કરવાનું પ્લાનિંગ કરતા હોય, એટ ધેટ ટાઈમ ઓડિટર કેન નોટ ફાઇન્ડ આઉટ ધ ફ્રોડ્સ એમ કે ઓડિટર છે એ પોતે ફ્રોડ થયો છે એવું છે એ જાણી શકતો નથી. સો પોસિબિલિટી ઓફ એરર એન્ડ ફ્રોડ. ફોર્થ છે ઓલ ઇન્ફોર્મેશન એન્ડ એક્સપ્લાનેશન નોટ રિસીવ્ડ. શું કહે છે કે દરેક પ્રકારની ઓલ ઇન્ફોર્મેશન એટલે માહિતી, એક્સપ્લાનેશન એટલે કે સમજૂતી, દરેક પ્રકારની માહિતીની સમજૂતી મળતી હોય એવું જરૂરી નથી. વાઇલ ધ ઓડિટિંગ અકાઉન્ટ એટલે કે જ્યારે અકાઉન્ટ છે એનું ઓડિટિંગ થતું હોય ધ ઓડિટર હેઝ ટુ આસ્ક ફોર મેની ઇન્ફોર્મેશન એન્ડ એક્સપ્લાનેશન ફ્રોમ ધ ક્લાયન્ટ્સ. એટલે શું કહે છે કે ત્યારે ધ ઓડિટર હેઝ ટુ આસ્ક એટલે કે ઓડિટર છે એ મેની ઇન્ફોર્મેશન આસ્ક એટલે કે ઘણી બધી ઇન્ફોર્મેશન, ઘણી બધી માહિતી અને સમજૂતી છે એ જે તે ક્લાયન્ટ્સ પાસેથી લેતો હોય. ક્લાયન્ટ્સ મીન્સ કે જેની પાસેથી એને અકાઉન્ટ્સ છે, જેણે અકાઉન્ટ લખ્યા હોય. ઓડિટર શું કરે છે? માત્ર હિસાબો સાચા છે કે ખોટા, the transactions are correctly written in the books of account, only this work is done by the auditor. એટલે કે અકાઉન્ટ છે એ સાચા લખાયા છે કે નહીં એ જ જોવાનું કામ છે ઓડિટરનું હોય છે. એટલે ક્લાયન્ટ્સ કોણ થાય? તો કે ભાઈ જે ઓડિટ કે અકાઉન્ટ્સ છે એ લખે છે. તો ઓડિટ કે અકાઉન્ટ્સ જે લખે છે એની પાસેથી ઓડિટર છે એ દર વખતે માહિતી, બધી જ માહિતી અને એક્સપ્લાનેશન છે એ માગવાની ટ્રાય કરે છે. બટ ઓલ ઓફ ધેમ are not received from all the clients and so that audit cannot guarantee the correctness. એટલે કે but all of the time એટલે કે દર વખતે not received from information not received from all time એટલે કે દર વખતે દરેક ક્લાયન્ટ છે દરેક પ્રકારની માહિતી આપે જ તે એવું જરૂરી નથી. so that audit કેન નોટ ગેરંટી ધ કરેક્ટનેસ એટલા માટે ઓડિટમાં છે હિસાબો લખાયા છે એ 100% સાચા છે એવી ગેરંટી છે એ આપી શકાતી નથી. શું કામ? because the clients are not give the proper information to the auditor. એટલે કે ઓડિટરને ક્લાયન્ટ્સ છે એ પ્રોપર ઇન્ફોર્મેશન નથી આપતા એટલા માટે ઓડિટર છે એ શું કરે છે એની જે રીતે ટ્રાન્ઝેક્શન્સ છે એ સમજાય, એને જે રીતે લખેલા હિસાબો સમજાય એ રીતે એ એનું એક્સપ્લાનેશન છે પોતાની રીતે ઓડિટર છે એ લાવે છે. સો એટલા માટે ઘણી વખત છે એ ઓલ ધ ઇન્ફોર્મેશન એન્ડ એક્સપ્લાનેશન આર નોટ રિસીવ્ડ ફ્રોમ ધ ક્લાયન્ટ એટલે કે ક્લાયન્ટ તરફથી જ પ્રોપર ઇન્ફોર્મેશન નથી મળતી તો અકાઉન્ટ છે એ કરેક્ટ છે લખાતા નથી એવું પણ બની શકે. ફિફ્થ છે ડિપેન્ડન્સ ઓન એક્સપર્ટ ઓપિનિયન એટલે કે જે કોઈ પણ એક્સપર્ટ છે એના ઓપિનિયન ઉપર પણ ઘણી વખત છે ડિપેન્ડ રહેવું પડે છે. Dependence on expert opinion during the audit work, the auditor has to depend upon the expert certificate in many aspects. ઘણી વખત એવું થાય કે ઓડિટરને પોતાને અમુક ટ્રાન્ઝેક્શન, અમુક વ્યવહારો માટે કોઈ એક્સપર્ટની એડવાઇસ છે એ લેવી પડતી હોય. ડ્યુરિંગ ધ ઓડિટ વર્ક એટલે કે જ્યારે ઓડિટર પોતાનું ઓડિટ કરતો હોય ડ્યુરિંગ ધ ઓડિટ વર્ક તો ઓડિટર હેઝ ટુ ડિપેન્ડ અપોન એક્સપર્ટ એટલે કે ઓડિટરે પણ પોતાની માહિતી માટે, ચોકસાઈ માટે તે હેવ ટુ ડિપેન્ડ ઓન એક્સપર્ટ એડવાઇસ. એને એક્સપર્ટ પાસેથી થોડી ઘણી એડવાઇસ લેવી પડે. એન્ડ ધ સર્ટિફિકેટ ઇન મેની આસ્પેક્ટ્સ એને ઘણી વખત છે એ કોઈ એક્સપર્ટ પાસેથી એને પ્રોપર ટ્રાન્ઝેક્શનનું સર્ટિફિકેટ પણ મેળવવું પડે. ઘણી બધી આસ્પેક્ટ્સમાં કેવી બધી આસ્પેક્ટ્સ એટલે શું? ઘણી બધી માહિતી માટે એમ. વેલ્યુ ઓફ ક્લોઝિંગ સ્ટોક એટલે કે આખર સ્ટોકની ગણતરી માટે. વેલ્યુ ઓફ ક્લોઝિંગ સ્ટોક મીન્સ વેલ્યુએશન એટલે કે આખર સ્ટોકની ગણતરી માટે. વેલ્યુ ઓફ મશીનરીની વેલ્યુ જાણવા માટે. બટ સચ સર્ટિફિકેટ નોટ ઓલવેઝ ટ્રુ એટલે કે ઘણી વખત એક્સપર્ટ દ્વારા આપવામાં આવેલા સર્ટિફિકેટ મે બી રાઇટ નથી એટલે કે સાચા હોતા નથી. સો ઘણી વખત એવું પણ થાય કે ઓડિટરે અમુક એડવાઇસ માટે એક્સપર્ટની એડવાઇસ છે લેવી પડતી હોય અમુક ટ્રાન્ઝેક્શન માટે પણ ઘણી વખત એક્સપર્ટ દ્વારા આપવામાં આવેલું સર્ટિફિકેટ કે માહિતી પણ છે સાચી નથી હોતી તો એના કારણે પણ ઓડિટમાં ભૂલો છે એ થવાની શક્યતાઓ રહે છે. સો ડિપેન્ડન્સ ઓન એક્સપર્ટ ઓપિનિયન. 6th ઇઝ છઠ્ઠું છે
પોસ્ટમોર્ટમ એક્ઝામિનેશન ઓફ ફિગર. પોસ્ટમોર્ટમનું અહીંયા છે આપણે મિનિંગ જોઈએ તો પોસ્ટમોર્ટમ એટલે થાય ડિટેલમાં, ખૂબ ઊંડાણપૂર્વક, ખૂબ ઊંડાણપૂર્વક. Post-mortem examination of figure. An audit is the only post-mortem examination of figure. Post-mortem એટલે મીન્સ અહીંયા કહેવામાં આવે છે ડિટેલમાં કંપની છે એ પોતાના જે ફિગર હોય, સેલ્સના હોય, પરચેઝના હોય, પરચેઝ રિટર્ન એટલે ખરીદીના હોય, વેચાણના હોય, વેચાણ પરતના હોય, સેલ્સ રિટર્ન હોય, આ બધા જ ટ્રાન્ઝેક્શનનું ડિટેલમાં ફિગરનું છે એ શું થાય અકાઉન્ટ્સમાં ચેક થતો હોય ઓડિટમાં. એન્ડ ઓડિટ ઇઝ ધ ઓનલી પોસ્ટમોર્ટમ એક્ઝામિનેશન ઓફ ફિગર. એક્ઝામિનેશન ઓફ ફિગર એટલે કે મોટા આંકડાઓનું ડિટેલમાં અહીંયા શું થાય છે ઊંડાણપૂર્વક પરીક્ષા કે ઊંડાણપૂર્વક ચેકિંગ થાય છે. ઇટ મીન્સ ધ અકાઉન્ટ્સ આર ઓડિટેડ ઓનલી આફ્ટર ઇવેન્ટ હેવ ટેકન પ્લેસ. એટલે કે ઇટ મીન્સ શું કહે છે કે અકાઉન્ટ છે ઓડિટ ક્યારે થાય, ત્યારે જ થાય જ્યારે અકાઉન્ટ્સમાં ટ્રાન્ઝેક્શન્સ છે એ થઈ ગયા હોય. એટલે કે ઇવેન્ટ્સ હેવ ટેકન પ્લેસ એટલે કે અકાઉન્ટમાં જ્યારે જે કોઈ પણ વ્યવહારો થઈ ગયા હોય પછી જ અકાઉન્ટ્સ ઓડિટ થાય. સો ઇટ ઇઝ નોટ ઓફ મચ યુઝ, હાવેવર ઇટ કેન બી યુઝફુલ ફોર અ ફ્યુચર. એટલે કે જ્યારે ટ્રાન્ઝેક્શન થઈ જાય પછી જ તમે એની એન્ટ્રી છે એ અકાઉન્ટ્સમાં કરી શકો. સો જ્યારે ટ્રાન્ઝેક્શન થાય છે ત્યારે ઓડિટ થયેલા અકાઉન્ટ્સની જરૂર નથી, પરંતુ આની જરૂર છે એ આપણને ફ્યુચરમાં પડે છે. સો પોસ્ટમોર્ટમ એક્ઝામિનેશન ઓફ ફિગર એટલે કે અહીંયા ઓડિટમાં દરેક પ્રકારના ફિગર એટલે કે દરેક પ્રકારના આંકડાઓનું ડિટેલમાં ચેકિંગ થાય છે. અને એ ક્યારે આપણને ઉપયોગી થાય છે? ફોર ધ ફ્યુચર. ઓડિટ થયેલા અકાઉન્ટ્સ આપણને ક્યારે ઉપયોગી બને છે? ફ્યુચર રેફરન્સ માટે. ઇન પ્રેઝન્ટ એટલે કે વર્તમાન સમયમાં ઓડિટ થયેલા એકાઉન્ટ્સની બહુ જરૂર હોતી નથી. ફ્યુચરમાં આપણે અમુક ડિસિઝન લેવા હોય ત્યારે ઓડિટ થયેલા અકાઉન્ટ્સ છે વધારે જરૂરી કે ઉપયોગી થાય છે. ઓડિટર પ્રિજ્યુડાઇઝ. પ્રિજ્યુડાઇઝનો મિનિંગ થાય પૂર્વાગ્રહ. પ્રિજ્યુડાઇઝનો મિનિંગ શું થાય? પૂર્વાગ્રહ. બરાબર, ગુજરાતીમાં એને પૂર્વાગ્રહ કહેવાય. જનરલી ધ ઓડિટર્સ પ્રિજ્યુડાઇઝ આર રિફ્લેક્ટેડ ઇન હિઝ ઓડિટ વર્ક. એટલે કે પૂર્વાગ્રહ એટલે શું? અમુક પ્રકારે ઓડિટર્સ છે એ અમુક માહિતીમાં કેવો હોય? પૂર્વાગ્રહ. એની પહેલેથી એ પ્રકારની મનોગ્રંથિ બંધાઈ ગઈ હોય, જેને આપણે ગુજરાતીમાં મનોગ્રંથિ બંધાઈ ગયેલી હોવી એવું કહીએ છીએ. જનરલી ધ ઓડિટર્સ પ્રિજ્યુડાઇઝ આર રિફ્લેક્ટેડ ઇન હિઝ ઓડિટ વર્ક. અમુક વખત ઓડિટ રિલેટેડ જે રૂલ્સ હોય, ઓડિટના જે નિયમો હોય, એના માટે ઓડિટર પોતે અમુક ધારણાઓ છે કરેલી હોય, અમુક પ્રિજ્યુડાઇઝ પોતે અગાઉથી જ કરેલા હોય. ધેટ રિફ્લેક્ટેડ ઇન ધીસ ઓડિટ વર્ક એટલે જે માહિતી એના ઓડિટ વર્કમાં પણ જોવા મળે છે. ધો હી મસ્ટ રિમેન્સ ન્યુટ્રલ. ન્યુટ્રલ મીન્સ શું થાય? ન્યુટ્રલ એટલે એક પ્રકાર આપણે કહેવા જઈએ ને કે તટસ્થ. ન્યુટ્રલનો મિનિંગ શું થાય? તટસ્થ. તો he must remain neutral and he cannot do so due to some many reason. એટલે કે પોતાના અભિપ્રાયમાં કેવો હોય? તટસ્થ હોય. તો એના કારણે he remains neutral and he cannot do so due to some reason. એટલે કે એને એ જે કાર્ય કરે છે એ પોતાના પૂર્વાગ્રહમાં જ, પોતાની ધારણાઓના આધારે જ કરે છે. શું રૂલ્સ અને રેગ્યુલેશન એકચ્યુઅલી આવવા જોઈએ એના આધારે એ કામ કરતો નથી. સો ઓડિટર્સનું પ્રિજ્યુડાઇઝ, ઓડિટર્સની તટસ્થતા પણ ઓડિટની લિમિટેશન છે એ બની શકે છે. 8 છે ઇન્ફ્લુઅન્સ ઓફ મેનેજરિયલ પર્સોનેલ. ઇન્ફ્લુઅન્સ ઓફ મેનેજરિયલ પર્સોનેલ એટલે શું? તો કે ભાઈ સંચાલનમાં કામ કરતા કર્મચારીઓને પણ આની અસર થાય છે. ઇન્ફ્લુઅન્સ એટલે શું થાય? અસર. મેનેજરિયલ પર્સોનેલ મીન્સ સંચાલનમાં કામ કરતું સંચાલક મંડળ. ઇન ફેક્ટ ઇટ ઇઝ ધ ઓડિટર્સ ડ્યુટી ટુ પ્રોટેક્ટ ધ ઇન્ટરેસ્ટ ઓફ શેર હોલ્ડર. મેં તમને અગાઉ જ્યારે આપણે યુનિટ સ્ટાર્ટ કર્યું હતું ત્યારે મેં તમને કીધું ઓડિટર ઇઝ અ પર્સન હુ પ્રોટેક્ટ ધ ઇન્ટરેસ્ટ ઓફ શેર હોલ્ડર્સ. મતલબ કે ઓડિટરની નિમણૂક છે એ શેર હોલ્ડરો વતી કંપનીમાં છે એ કરવામાં આવી હોય છે. કારણ કે shareholders are not take a part in the management of company. એટલે કે શેર હોલ્ડર્સ છે એ કંપનીના મેનેજમેન્ટમાં, કંપનીના સંચાલનમાં ભાગ લેતા નથી. They are only the owner of the business and they are only invest their money through the shares. તે પોતાના પૈસા થ્રુ ધ શેર દ્વારા કંપનીમાં ઇન્વેસ્ટ કરે છે. તે કંપનીના સંચાલનમાં ભાગ લેતા નથી. સો ધ ઓડિટર ઇઝ ધ પર્સન હુ પ્રોટેક્ટ or the auditor is the person who work on behalf of shareholder. એટલે કે ઓડિટર્સ કોણ છે? ઓડિટર વ્યક્તિ છે જે ઓન ધ બિહાફ ઓફ શેરહોલ્ડર કંપનીમાં કામ કરે છે.
બટ ઇન પ્રેક્ટિસ હી હેઝ ટુ વર્ક વિથ ધ મેનેજરિયલ પર્સોનેલ, અને એણે શું કરવાનું હોય, સાથે સાથે કંપનીના સંચાલક મંડળ સાથે પણ કામ કરવાનું હોય. મેનેજરિયલ પર્સોનેલ મીન્સ સંચાલક મંડળ સાથે કામ કરવાનું હોય છે. રિયલી સ્પીકિંગ ધ મેનેજમેન્ટ ડિસાઇડ હાઉ ટુ બી અપોઇન્ટેડ એઝ અ ઓડિટર, અને મેનેજમેન્ટ એટલે કે સંચાલક મંડળ જ કંપનીમાં ઓડિટરની નિમણૂક કરે છે. શેની તરીકે? એઝ ઓડિટર તરીકે. હેન્સ અંડર ધ પ્રેશર એન્ડ ઇન્ફ્લુઅન્સ ઓફ મેનેજમેન્ટ, એટલે કે ઘણી વખત પ્રેશર એટલે દબાણ, ઇન્ફ્લુઅન્સીસ એટલે શું થાય? અસર કરવી. કે ઘણી વખત સંચાલક મંડળની અસર અને દબાણના કારણે ધ ઓડિટર કેન નોટ ડિસ્ક્લોઝ ઓલ ધ ડેફિશિયન્સી વિચ હેવ કમ ટુ હિઝ નોટિસ, એટલે કે અને એટલા માટે જ ઓડિટરે છે એ સંચાલક મંડળની દબાણમાં આવી અને બધી જ ડિસ્ક્લોઝ એટલે કે શું થાય? બધી માહિતીની જાણ કરવી. ડિસ્ક્લોઝ એટલે ખુલ્લું પાડવું થાય. તો ઓડિટર કેન નોટ ડિસ્ક્લોઝ ઓલ ધ ડેફિશિયન્સી એટલે કે ખામીઓ. ડેફિશિયન્સી મીન્સ ખામીઓ. ઓડિટર છે એ બધી પ્રકારની ખામીઓ છે એ શેરહોલ્ડર સમક્ષ રજૂ કરી શકતા નથી. બિકોઝ ધ પ્રેશર એન્ડ ઇન્ફ્લુઅન્સ ઓફ ધ મેનેજમેન્ટ સંચાલક મંડળના દબાણના કારણે ઓડિટર દરેક પ્રકારની માહિતી શેરહોલ્ડરોને આપી શકતા નથી. આ જે પોઈન્ટ છે એ શેના પોઈન્ટ ઓફ વ્યૂથી છે? શેરહોલ્ડરના પોઈન્ટ ઓફ વ્યૂથી ઓડિટર માટેનો છે. કે ઓડિટર આર ધ રિપ્રેઝેન્ટેટિવ ઓફ ધ શેરહોલ્ડર એન્ડ દે આર ટેકિંગ કહેવાય ને કે દે આર ટેકિંગ અ પાર્ટ ઓન બિહાફ ઓફ ધ શેરહોલ્ડર ઇન ધ મેનેજમેન્ટ ઓફ કંપની. કંપનીના મેનેજમેન્ટમાં ઓન ધ બિહાફ ઓફ શેરહોલ્ડર ઓડિટર કામ કરે છે. તો મેનેજમેન્ટના દબાણમાં આવીને ઘણી વખત ઓડિટર છે એ પોતાની જે સાચી માહિતી છે એ શેરહોલ્ડરોને આપી શકતા નથી. ડિસ્ટર્બન્સ ઇન રેગ્યુલર વર્ક 9th પોઈન્ટ છે. ડ્યુરિંગ ધ ઓડિટ વર્ક ધ રેગ્યુલર વર્ક રૂટીન ઇઝ ડિસ્ટર્બડ. રૂટીન વર્ક એટલે શું? રોજબરોજનું કાર્ય, રેગ્યુલર વર્ક, બરાબર. ડિસ્ટર્બન્સ એટલે શું? ખલેલ પહોંચવી. તો ડિસ્ટર્બન્સ ઇન રેગ્યુલર ડ્યુરિંગ ધ ઓડિટ વર્ક રોજબરોજના કાર્ય શું થાય છે? ડિસ્ટર્બ થાય છે. ધ ઓડિટર ફ્રિકવન્ટલી આસ્ક ફોર ધ એક્સપ્લેનેશન, ઇન્ફોર્મેશન, વાઉચર એન્ડ સ્ટેટમેન્ટ એક્સેટ્રા, એટલે કે ઓડિટર છે એ કન્ટિન્યુઅસલી છે આસ્ક ફોર ધ એક્સપ્લેનેશન, ઇન્ફોર્મેશન એન્ડ વાઉચર, એટલે કે જેની પાસેથી જે કાંઈ પણ પ્રકારની માહિતી મળી હોય એ વ્યક્તિને છે ઓડિટર કન્ટિન્યુઅસલી શું કરે છે? વાતચીત કરે છે, એમને પૂછે છે, એમને કાંઈ ક્વેરી હોય તો એની પાસે માહિતીનું ક્લિયર કરવા જાય છે. ધીસ લીડ્સ ટુ ધ વેસ્ટ ઓફ ટાઈમ ઓફ ધ સ્ટાફ, જેના કારણે જે કોઈ કર્મચારીઓ જે કામ કરતા હોય છે એનો ટાઈમ છે એ શું થાય છે? બગડે છે. ધીસ લીડ્સ ટુ ધ વેસ્ટ ઓફ ટાઈમ of the staff and it will leads to reduce the efficiency of staff, અને it will leads to reduce એટલે કે ઘટાડવું, જેના કારણે એફિશિયન્સી ઓફ સ્ટાફ એટલે કે સ્ટાફની કાર્ય કરવાની ક્ષમતા પણ શું થાય છે? ઘટી જાય છે. થ્રુ શું કામ? તો કે ભાઈ ઓડિટર કન્ટિન્યુઅસલી જે તે કર્મચારીને પોતાની માહિતી માટે, એક્સપ્લેનેશન માટે છે એ પૂછવા જાય છે, જેના કારણે કર્મચારી છે એ ડિસ્ટર્બ થઈ જાય છે અને જે પોતાનું રેગ્યુલર વર્ક કરવાનું હોય એમાં થોડું ઘણું એને શું પહોંચે છે? ખલેલ પહોંચે છે. And 10th is expensive. The audit has to be entrusted to the expert auditor who is a chartered accountant and naturally his fee are bound to be high. શું કહે છે? entrusted એટલે શું? એક પ્રકારે એમ કહેવાય કે ભાઈ એક પ્રકારે લાયકાત ધરાવતો કહેવાય ને, આમ હાઈ લાયકાત ધરાવતો એવું. તો ઓડિટર હેઝ ટુ બી એન્ટ્રસ્ટેડ ટુ બી ધ એક્સપર્ટ ઓડિટર, એટલે કે ઓડિટર કોણ હોય છે? હુ ઇઝ ધ ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ. ઓડિટર છે એ હંમેશા ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ હોય એ જ કંપનીના ઓડિટ છે એ કરી શકે. સો ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ છે એની ફી કેવી હોય છે? હાઈ હોય છે. નેચરલી હિઝ ફીઝ આર બાઉન્ડ ટુ બી હાઈ, એટલે કે એની ફી કેવી હોય છે? ખૂબ વધારે હોય છે. ઓડિટર છે એ ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ જ ઓડિટર તરીકે કાર્ય કરી શકે છે, જેની ફી છે એ હાઈ હોય છે. સો સ્મોલ બિઝનેસ યુનિટ કેન નોટ અફોર્ડ, એટલે નાના બિઝનેસ યુનિટ છે, નાના ધંધા છે એ આ છે એફોર્ડ કરી શકતા નથી, એટલે કે આને મોટી બધી ફી હોય, જાજી બધી ફી હોય, વધારે ફી હોય તો એ અફોર્ડ નથી કરી શકતા. ઇન સચ કેસીસ ધ બેનિફિટ ફ્રોમ ઓડિટ વિલ બી લેસ ધેન ધ કોસ્ટ ઇન્વોલ્વ, અને એના કારણે શું થાય છે કે ઓડિટના બેનિફિટના કરતાં જે કોઈ પણ કંપની છે એનો ખર્ચ છે એ વધી જાય છે. સો ટુડે વી વિલ ડિસ્કસ અબાઉટ ધ લિમિટેશન ઓફ ઓડિટિંગ. આજે આપણે ઓડિટિંગની લિમિટેશન્સ વિશે ચર્ચા કરી. સો 10 પોઈન્ટ્સ છે. પોઈન્ટ્સ તમારે વધારે બને ત્યાં સુધી પોઈન્ટ્સ ઉપર ફોકસ વધારે કરવાનું, કારણ કે પોઈન્ટ્સ આવડશે તો ડિટેલિંગ છે તમે તમારી જાતે પણ લખી શકો છો. સો આજે આપણે જોયું લિમિટેશન્સ ઓફ ઓડિટિંગ. ઇન ધ નેક્સ્ટ લેક્ચર વી વિલ કન્ટિન્યુ વિથ ધ ફર્ધર ટોપિક ઓફ ધ યુનિટ નંબર 1. થેન્ક યુ.